पवित्र नहीं। फरी वक्त रिपीट करूँ छू, जे हाथ सेवा नहीं करता ये हाथ पवित्र नहीं। आ शास्त्रोक्त अभिप्राय छे। तमे निस्वार्थ सेवा करो, समझी लो कि आखा एनिमल किंगडम में भगवान आपने सौथी ऊपर मुकेला छे। भगवान आपने बुद्धिमत्ता आपी छे, बीजा कोई प्राणी ने आपी नहीं। ये बुद्धिमत्ता थी आपने माहिती एकत्रित करी छे, माहिती ने ज्ञान में परिवर्तित करी छे, ने ज्ञान ने शानपणा में परिवर्तित करवानी खूब जरूर छे। ए जे शानपणा में परिवर्तित करू एमानी एक बात आ छे कि कोक जगह क्यांक निस्वार्थ सेवा में जोड़ावू। एक अठवाडिया में अपनी पास 168 कलाक छे, 166 वापरवाना, बे समाज ने पाछा आपवाना, 140 करोड़नी वस्ती अठवाडिये 2 कलाक पण निस्वार्थ सेवा करे तो भारत विकसित देश 2047 थी आपणे राह ना जोवी पड़े। એટલું તો આપણે કરી શકીએ, એની માટે ખાલી એટલું જ કરવાનું છે, નેટફ્લિક્સ માંથી ટાઈમ બચાવવાનો છે। બધો સમય બે બટન ખાઈ જાય છે, લાલ બટન અને લીલું બટન। ખબર પડી શું બોલ્યો? લાલ બટન એટલે યુટ્યુબ અને લીલું બટન એટલે વોટ્સએપ। આ બંને બટનમાં તમારી આખી જિંદગીનો બધો જ સમય ખાઈ જવાની તાકાત છે, યસ ઓર નો? આપણને બધાને અનુભવ છે કે લાલ બટનને એકવાર અડીએ, એટલે કે યુટ્યુબને એકવાર ટચ કરીએ, પછી એ અડધો જ ફૂટને એક જ ફૂટ દૂર હોય છે તો પણ ફરી વખત ત્યાં આંગળી અડાડતા 1 કલાક થઈ જાય છે। હમણાં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એક પ્રસંગે બહુ જ સરસ વાત કરી। એમણે કહ્યું કે એવરેજ ભારતીય 3.5 થી 4.5 કલાક રોજ સ્ક્રીન સામે કાઢે છે, એમાં કામની વાતો પણ ઘણી હોય, ઓફિસ વર્ક થતું થતું એ બધું માન્ય જ છે, પણ એ સિવાયનો એક્સ્ટ્રા ટાઈમ પણ ઘણો બધો હોય। એમ વાત કરીને પ્રધાનમંત્રીજી એક સુંદર વાત કરી કે ભગવાને આપણને એક સ્વતંત્ર અસ્તિત્વ આપ્યું છે, ભગવાને આપણને એક સ્વતંત્ર વ્યક્તિત્વ આપ્યું છે। એ અસ્તિત્વ અને એ વ્યક્તિત્વ જે આપણું છે, આપણી પાસે છે, આપણી માલિકીનું છે, એને ખીલવવા માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ, અને એ ખીલવવામાં જે મદદરૂપ થાય એ જ ગ્રહણ કરવું જોઈએ। કેટલી સુંદર વાત અને વિચાર! આ તો અહીં બેઠા બેઠા ચર્ચા કરે કે જો બાઇડને આવું શું કર્યું છે, તું અંકલેશ્વરમાં સવારે 8 વાગે કારખાને જવાનું છે। માહિતી જાણી રાખવી, માહિતીની ના નથી, એક જાગૃત નાગરિક તરીકે દરેક હિલચાલને જાણી રાખવી એ જરૂરી છે, પણ એમાં કેટલું ઊંડું ઉતરવું એ વિવેક ન હોય તો જીવન ખોઈ બેસીએ અને આપણને સેવા માટેનો સમય ન મળે। કારણ કે વ્યવસાયનો સમય તો વ્યવસાયને આપવાનો જ છે, પરિવારનો સમય તો પરિવારને આપવાનો જ છે, સેવાનો સમય તમારે અહીંયા સોશિયલ મીડિયામાંથી કટ કરવો પડશે, તો તમે તમારા સંતાનોને આ વાત શીખવાડી શકશો। કેવી ડિજિટલ ડિઝીઝીસ ઊભા થાય છે ખબર છે? ફોમો નામનો એક રોગ યંગસ્ટર્સને થાય છે। આ બધા રોગ MBBS ને MD ડોક્ટર નથી ટાળી શકતા, હા, આ ડિજિટલ ડિઝીઝ છે, ડિજિટલ રોગો છે। ફોમો, FOMO, ફોમો એટલે ફિયર ઓફ મિસિંગ આઉટ। 5 મિત્રો ભેગા થઈને કંઈક આઈસ્ક્રીમ ખાધો, ભેગા થયા, કોલ્ડ ડ્રિંક પીધું, અને એના ફોટા પાડીને ફેસબુક ઉપર પોસ્ટ કરે ને, એટલે જે રહી ગયો ને એમ થાય કે ઓહ લે હું રહી ગયો, આ લોકોએ મને બોલાયો નહીં, અને એમાં પાછા 6 જણા ઉભા ને એમાં કે આ છે ને એ જ કાયમ આવું કરે છે, બીજાની તો ઈચ્છા છે મને ફોન કરવાની તું આવી જાય પણ આણે ના પાડી હશે। એટલી માનસિકતા આપણી મીન એન્ડ ચીપ, એની સામે જોમો મૂવમેન્ટ છે, જોય ઓફ મિસિંગ આઉટ। તમે મને બધાય ભેગા થઈને આઈસ્ક્રીમ ખાવ તો ના બોલાવી શકીએ ને, કંઈ વાંધો નહીં, જો હું પણ ફોટા પોસ્ટ કરું ઘરે ડાઇનિંગ ટેબલ ઉપર પપ્પા મમ્મીને ભાઈ બહેન સાથે બેસીને આપણે પણ ઢોકળા ખાધા, એના ફોટા આપણે પોસ્ટ કરવાના। ઢોકળાને આઈસ્ક્રીમમાં તફાવત નથી, આનંદ લેતા આવડ્યો એનો તફાવત છે ને। આ હું સેવાની દ્રષ્ટિ કેવી રીતે લિંક કરું છું, આપણે ત્રીજો મુદ્દો સમજી રહ્યા છે લાઈફ ઇઝ બ્યુટીફુલમાં। આવા બધા હલકા મીન અને ચીપ વિચાર પ્રવૃત્તિ અને સોશિયલ મીડિયામાંથી બહાર નીકળશો તો તમે સેવા કરી શકશો। તમે ઘણી બધી કહાનીઓ સાંભળી હશે, સારા સારા IT એક્ઝિક્યુટિવ 1.5 લાખનો સેલરી છોડીને અમેરિકાથી અહીંયા મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રના પોતાના ગામડામાં જઈને સેવાઓ શરૂ કરી છે।
સારું ભણતર છે, દેશ દુનિયા આખી જોઈ લીધી છે, વિકાસ કઈ રીતે કરવો એની જાણકારી મળી ગઈ છે, હવે મારે મારા ગામનો ઉત્કર્ષ કરવો છે. કેવા વિચારથી, કેવી શ્રદ્ધાથી લોકો કામ કરે છે. અહીંયા ડાંગ જિલ્લામાં ચિંચવાડા ગામ છે, ત્યાં ગણેશ રાવટ છે, 24 કલાક દારૂ પીવાનો, મંડળી આખી 24 કલાક દારૂ પીવે, સવારથી ઉઠીને પીવાનો, દારૂણ ગરીબી, પરિવારમાં માંડ એક ટાઈમ બધાને જમવા મળે, રોજ રાત્રે આવીને પત્નીને મારઝૂડ કરવાની, અને સવારે ઉઠીને લેણદારો બધા આવી ગયા હોય પણ પૈસા ક્યાંથી આપવા, એટલે પાછો દારૂ પી લે. ધીમે ધીમે એમને પ્રમુખ સ્વામી મહારાજનો સંગ થયો, સંતોનો સંગ થયો, ધીમે ધીમે આ બધું દારૂને બધા વ્યસનો છૂટ્યા. એને પોતે મહેનત શરૂ કરી, રોજગાર ઊભો થયો, બીજાને દારૂ છોડાવ્યો. 2008-09 સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ તિથલ પધાર્યા ત્યારે ગણેશ રાવતે કીધું, સ્વામી આ બધી આદતો મારા જીવનમાંથી દૂર થઈ, બીજાના જીવનમાંથી મેં દૂર કરી, આજે હું ચિંચવાડા એટલે મારું ગામ અને બીજા 5 એમ 6 ગામનો હું સરપંચ છું. હવે આ કેટલું રેર કહેવાય. આજુબાજુના ગામવાળાએ પણ કીધું કે અમારે આ ગણેશભાઈએ સરપંચ તરીકે જોઈએ. કેમ? તો કે આવો પ્રામાણિક નીતિવાન માણસ. હવે બોલો, એક જમાનામાં સાવ દારૂડિયો, એક જમાનામાં સાવ દારૂડિયો માણસને બધી રીતના ખેલ કરનારો, એની માટે આજુબાજુના ગામોમાં આટલી પ્રતિષ્ઠા થઈ ગઈ. અને એમના ગામને ભારતના રાષ્ટ્રપતિ તરફથી નિર્મલ ગ્રામ એવોર્ડ મળ્યો, એ આ ગણેશભાઈ રાવતના લીધે. એટલે પહેલી વાત આપણે કરી, તમે ગમે ત્યાં હો, ગમે તે કરતા હોય, કોઈ પણ કક્ષામાં હોય, તમે ધારો તો કંઈક નાની મોટી સમાજ સેવા થઈ શકે છે, અને કરવું એ આપણું કર્તવ્ય છે. ઇટ ઇઝ અ મોરલ ઓબ્લિગેશન. આ વાક્ય સાંભળજો, આપણે અહીંયા બેઠા છીએ, બધાને ભગવાને સામાન્ય મનુષ્ય કરતા કંઈક તો વિશેષ આપ્યું છે, હા કે ના? Raise your hands if you say yes. બધા તૂચો કર્યો. સામાન્ય વ્યક્તિની પરિસ્થિતિ કરતા, એટલે કે આર્થિક અને સામાજિક પરિસ્થિતિ કરતા, ભગવાને આપણને કંઈક તો થોડુંક વધારે આપ્યું છે, તો એ જે વધારે આપ્યું છે એમાંથી 2-5% સમાજને પાછું આપવું એ આપણી નૈતિક જવાબદારી છે, હા કે ના? તો હવે આપજો. જે આપો છો એને ધન્યવાદ છે, જે નથી આપી શકતા અથવા નથી આપતા અથવા નથી આપ્યું એ કાલથી શરૂઆત કરજો. 2 એટલે શું? તમે મરો ત્યારે તમારા બેંક એકાઉન્ટમાં જેટલા પૈસા છે ને એટલું કામ તમે એક્સ્ટ્રા કર્યું, તમારે એકચ્યુઅલી કરવાની જરૂર નહોતી. અને ધારો કે કરી પણ નાખ્યું તો તમારા મરતા સમયે તમારા પૈસા માટે તમારે 2 ચોઈસ છે, આઈધર લીવ ઇટ ઓર ગીવ ઇટ. કાં તો છોડીને જાઓ, કાં તો આપીને જાઓ. કઈ ચોઈસ વધારે સારી છે? આપીને જાઓ વધારે. હું એમ નથી કહેતો તમે બધું આપી દો, તમારું ફેક્ટરી, તમારો ધંધો તમારા સંતાનો માટે રાખો, એને ચાન્સ મળે, એને તૈયાર પ્લેટફોર્મ મળે, આગળ વિકસાવી શકે, એ રીતે જ બધા આગળ ધંધા વિકાસ પામે. પણ એમાંથી થોડુંક તો તમે આપી શકો છો ને. તો આપણે અહીંયા બધા બેઠા છીએ એ કંઈક રીતે આપણે સમાજ સેવા કરી શકીએ છીએ, અને કરીએ તેનો આનંદ છે. મેડિકલી, એક્સપેરિમેન્ટલી, ક્લિનિકલી આ પ્રૂવ થયેલું છે કે તમે સમાજ સેવામાં જોડાવ એટલે તમે ડિસ્ટ્રેસ થાવ છો, તણાવ ઓછો થાય છે, તમે ડિપ્રેશનમાં હો તો તમે બહાર આવી શકો છો. અમેરિકામાં સારા સારા ડોક્ટર્સ જે ઓફિશિયલી પ્રિસ્ક્રાઇબ કરે છે, પોતાના પ્રિસ્ક્રિપ્શનમાં લખે છે, લખે કે આ દવા 1, દવા 2, તમે એમની પાસે જાઓ દર્દી તરીકે નિદાન કરીને, પછી લખે કે 2 hours ઓફ સેલ્ફલેસ સોશિયલ સર્વિસ એવરી વીક, દર અઠવાડિયે 2 કલાક સેવા કરવી, એ દવા તરીકે પ્રિસ્ક્રિપ્શનમાં લખવાની શરૂઆત થઈ ગઈ. કારણ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સાબિત થયું કે તમે જ્યારે નિસ્વાર્થ સેવામાં પરોવાવ છો ત્યારે તમારું મન હળવું થાય છે, તમે ડિપ્રેશનમાંથી બહાર આવો છો, સ્ટ્રેસ અને ટેન્શન દૂર થાય છે. તો એ શ્રદ્ધાથી કરવાની વાત છે. ચોથી અગત્યની વાત, લાઈફ ઇઝ બ્યુટિફુલ.
વર્ક લાઈફ બેલેન્સ, વ્યવસાય અને પરિવાર